નમસ્કાર મિત્રો, અમારી ગુજુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે કેરીના પાવડરની ચટણી બનાવીશું, ખાટી, ગળી અને તીખી. તો અહીંયા મેં 1.5 ગ્લાસ પાણી લીધું છે, 1 વાટકી ગોળ, 2 ચમચી બેસનનો લોટ જે મેં ગ્રેવી કરી લીધી છે, થોડાક લીલા ધાણા, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ધાણા જીરું. તો મેં અહીંયા 2 ચમચી કેરીનો પાવડર લીધો છે, 1 ચમચી લાલ મરચું પાવડર. પાણીમાં બધું મિક્સ કરી દેશું, પાવડર નાખી દેશું, ઠંડા પાણીમાં મિક્સ કરી લેવું. હવે આપણે જે અહીંયા મેં બેસનનો લોટ ગ્રેવી કરીને લીધો છે એ નાખી દેશું અને મિક્સ કરી દેશું. હવે આપણે ગોળ નાખી દેશું તેમાં. આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે આપણે ગેસ પર મૂકી દેવાનું છે. હવે આપણે ધીમા ગેસે આને ઉકાળી લેશું. આ ચટણી આપણને ખાવામાં સરસ લાગે છે અને નડતી પણ નથી. શેણાનો લોટ નાખવાથી આપણી ચટણી થોડી ઘાટી બને છે અને આને ગાળવી પણ પડતી નથી. આ ચટણી કરતાં આપણને 5 થી 10 મિનિટનો સમય લાગે છે. આ રીતે આપણી ચટણી ઘાટી સરસ થઈ ગઈ છે, 5 થી 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તેમાં આપણે જીરા પાવડર નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. તેમાં આપણે લાલ મરચું પાવડર અને મીઠું નાખીશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. આને આપણે ગાળવાની જરૂર નથી. હવે આપણે ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણા કેરીના પાવડરની ચટણી.